કોરોનાવાયરસ અને તોકતે વાવાઝોડુંનો ભોગ બનનાર લોકો ઉપર કુદરત નારાજ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હવે ચોમાસામાં ધારીના ડાંગાવદર ગામે ઈયળનો ઉપદ્રવ વધ્યો છે. કોરોનાવાયરસ અને તોકતે વાવાઝોડુંનો ભોગ બનનાર લોકો ઉપર કુદરત નારાજ હોય તેવું લાગે છે, ત્યારે હવે ચોમાસામાં ધારીના ડાંગાવદર ગામે ઈયળનો ઉપદ્રવ વધ્યો છે. ઘરે ઘરે આ ઈયળો જોવા મળે છે. આ બાબતે જવાબદાર તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરે તેવું ગામના લોકો ઈચ્છી રહ્યા છે. આ ઈળું અમારા ગામમાં પ્રવેશ થઈ તે પછી જમવા બેઠા હોય તો ઓસરીમાં એટલી, બહાર બેઠા હોય તો એટલી, રસોડામાં એટલી, વાસણ ઉટકેલામાં એટલી, તો પછી અમારે કઈ રીતે આ જમવાનું કરવાનું, કઈ રીતે બેહવું, કઈ રીતે હાલવું, એટલી જગ્યા નથી હાલવાની, એટલી ઈળુંનો ત્રાસ છે અમારે. અને બીજું શું કીધું, આ મહામારી થાય એમ છે, તાત્કાલિક ગમે એ વહીવટ તમે આનું કરો. સરકાર તરફથી તાત્કાલિક મોકલી દો ગમે એને, અને ઘટતું થાય અમારી માંગણી, ઘટતું થાય એવી અમારી માંગણી છે. સંજય વાડાનો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, ધારી.